કૃષ્ણને ઉદ્યોગમાં બેઠા અને કૃષ્ણે ફક્ત ને ફક્ત ઉત્સવ જ એમને યુદ્ધને પણ એક એવા માહોલમાં પરિવર્તિત કર્યું કે આપણે એ 500 શ્લોક આખી જિંદગી યાદ રાખીએ. તો અહીંયા બધા ભગવાન બેઠા છે એટલે આમ ઉત્સવ લાગવો જોઈએ કે આપણે કૃષ્ણના ઉત્સવથી ઉજવીએ. વાહ! અને કવિનો શેર આવે ને તમારી વાહ ના આવે ને તો પેલી સરસ પોસ્ટ કરી હોય કોઈ લાઈક ના કરે નહીં. ક્યાં વાત છે? લાઈક ના જમાનામાં આ માહોલ અહીંયા જે છે એમાં વાહ એ તમારી લાઈક. વાહ! તો મારે તમને એક ગોપી ભાવે લખેલું ગીત સંભળાવો. ઈર્ષાદ ઈર્ષાદ. ગોપી કહે છે કે હું તો થાકી ફરીને બધા ગામ. હું તો થાકી ફરીને બધા ગામ મારી મટકી ફોડો ને. હું તો થાકી ફરીને બધા ગામ મારી મટકી ફોડો ને ઘનશ્યામ. ને માથા પર લેવાનો અધમણનો ભાર. માથા પર લેવાનો અધમણનો ભાર પાછું ચાલવાનું એવું કે ખાડાની ભાર. વાહ! માથા પર લેવાનો અધમણનો ભાર પાછું ચાલવાનું એવું કે ખાડાની ભાર. હવે જીવતર કરવું છે મારે ગિરધરને નામ. તો થાકી ફરીને બધા ગામ. હવે મટકી ફોડો ને ઘનશ્યામ. ક્યાં વાત ને બીજો બસ કે પોતે ગોપાળની ગોધન ચરાવી. પોતે ગોપાળની ગોધન ચરાવ્યા ઉસકી ગોવર્ધન ગોવાડો બચાવ્યા. પોતે ગોપાળની ગોધન ચરાવ્યા ઉસકી ગોવર્ધન ગોવાડો બચાવ્યા. એક કાંકરીએ ફોડી દો મારું પણ થામ. એક કાંકરીએ ફોડી દો મારું પણ થામ. હું તો થાકી ફરીને બધા ગામ મારી મટકી ફોડો ને ઘનશ્યામ. ક્યાં વાત. થેન્ક યુ. હવે એક ગઝલ આપણને યાદ આવે તે એટલે વાંસળી. વાંસળી વગર કૃષ્ણ અધૂરા. અને આપણે કૃષ્ણનો ઉત્સવ ઉજવીએ છીએ તો વાંસળીને યાદ કરીએ. ગઝલ છે કે જાત આખી સાવ બોલી તોય વાગે વાંસળી. જાત આખી સાવ બોલી તોય વાગે વાંસળી. અને મત ટેરવા સ્પર્શ માંગે. કે જાત આખી સાવ બોલી તોય વાગે વાંસળી. વહલ સોયા ટેરવાનો સ્પર્શ માંગે વાંસળી. ને ફૂંક મારો એટલે જીવંત થાતું લાગવું. ફૂંક મારો એટલે જીવંત થાતું લાગવું. જીવવા જીવન ઉછીના શ્વાસ માંગે વાંસળી. ને શેર છે કે કાનજીનો પ્રેમ એને પણ મળ્યો છે એટલો. કાનજીનો પ્રેમ એને પણ મળ્યો છે એટલો. આઠમાં નહીં તોય પટરાણી જ લાગે. ક્યાં વાત. કાનજીનો પ્રેમ એને પણ સાત રાણી તો હતી કે કાનજીનો પ્રેમ એને પણ મળ્યો છે એટલો. આઠમાં નહીં તોય પટરાણી જ લાગે વાંસળી. ને સીમમાંથી સૂર રેલાયા કર્યા છે રાત. સીમમાંથી સૂર રેલાયા કર્યા છે રાતભર. સાવ જોગણ થઈને આખી રાત જાગે વાંસળી. ક્યાં વાત. સીમમાંથી સૂર રેલાયા કર્યા છે રાતભર. સાવ જોગણ થઈને આખી રાત જાગે વાંસળી. ને શેર કે દ્વારિકાને તક. દ્વારિકાને તક માખણ તો મથુરા દેશ. વાહ! દ્વારિકાને તક માખણ તો મથુરા દેશને. રાસ વૃંદાવન કને ગોકુળ ના ભાગે. ક્યાં વાત. જાત આખી સાવ બોલી તોય વાગે વાંસળી. વહલ સોયા ટેરમાં સ્પર્શ માંગે વાંસળી. એક બીજી ગઝલ. ઈર્ષાદ. અહીંયા બેઠેલા બધી રાધાઓને કાંચી અને બધા કાંચીને રાધા યાદ આવે એવી એક ગઝલ તમને સંભળાવું છું કે સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય. વાહ! એટલે પૂછ્યું કે સાંજ ક્યાં પડતી હશે? એટલે એના જવાબમાં ગઝલ લખી કે સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે. ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ. क्या बात है सर, क्या बात है. फरी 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 बहुत સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે. बहुत अच्छे भाई. ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ પડતી. बहुत अच्छे. ને સવારે એટલું કે સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું. સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું. પછી
એના વિશે ફરિયાદ કરવા સાંજ પડતી હોય. क्या बात સવારે ભાગવાનું હોય છે જે પણ મળે લેવા બધું, પછી એના વિશે ફરિયાદ કરવા સાંજ પડતી હોય છે. ને ખબર નહીં રોજ આત્માનું કહીને કોને મળવા જાય, क्या बात ખબર નહીં રોજ આત્માનું કહીને કોને મળવા જાય કોને મળવા જાય છે. अच्छा मित्र है હવે આવા બધા વિવાદ કરવા સાંજ પડતી હોય. क्या बात है ખબર નહીં રોજ આત્માનું કહીને કોને મળવા જાય છે. હવે આવા બધા વિવાદ કરવા સાંજ પડતી હોય છે. ને વીતેલી કેટલીય સાંજ જે રળિયામની લાગી હતી, વીતેલી કેટલીય સાંજ જે રળિયામની લાગી હતી, બધી એ સાંજને આબાદ કરવા સાંજ પડતી હોય. क्या ને શેર છે કે નથી તો તું નથી ચર્ચા કશી તારા ન હોવાની છતાં, નથી તો તું નથી ચર્ચા કશી તારા ન હોવાની છતાં અવસરથી તને બસ તાગ કરવા સાંજ પડતી. वाह ને દરેક ઘટના ખુશી તથ્યો ગમા કે અણગમા છોડી દો. દરેક ઘટના ખુશી તથ્યો ગમા કે અણગમા છોડી બધું ભરીને શ્વાસ ભીતર નાદ કરવા સાંજ પડતી હોય. નંદિત છે કે દિવસ આખો ક્ષણોના બોરને ભેગા કરો જોયા વગર. મતલબ છે કે દિવસ આખો ક્ષણોના બોરને ભેગા કરો જોયા વગર તક ખાટા મળ્યા એ બાદ કરવા સાંજ પડતી હોય. वाह સ્વયં સાથે ફરી સંવાદ કરવા સાંજ પડતી હોય છે. ઘણી વેળા તને બસ યાદ કરવા સાંજ પડતી હોય. Thank you. जोरदार तालियों